2C છે એન્ડ P ઓફ લાઇન PQ ઇઝ 120 mm આપેલી છે. ટ્રુ લેન્થ આપેલી છે કોની PQ ની 120 mm. ગિવન ડેટા આ રીતે પહેલાં લખી દેવાનું તો આપણને એક્ઝામ્પલ ઇઝી પડે. પીની વાત ચાલતી હતી. પી પોઈન્ટ 30 mm અબો HP, 60 mm બિહાઇન્ડ VP. તો શું થશે? અબો HP અને બિહાઇન્ડ VP કયું ક્વોડ્રન્ટ આવશે? સેકન્ડ આવશે. HP પણ ઉપર, VP પણ ઉપર. કોની કન્ડિશન છે? પીની. ક્યુની કન્ડિશન આપેલી છે. લાઇન ઇન્ક્લાઇન્ડ એટ એંગલ ઓફ 30 વિથ ધ રેફરન્સ પ્લેન્સ, એટલે બંને જોડે થીટા શું છે? બંને જોડે કેટલાનો? 30નો. પોઈન્ટ ક્યુ ઇઝ બિલો HP એન્ડ બિહાઇન્ડ VP. HP થી નીચે, VP થી પાછળ. થર્ડ ક્વોડ્રન્ટ થશે. એમાં HP ઉપર આવશે અને VP નીચે આવશે. આ રીતે થશે. એટલે આમાં VP ઉપર છે, આમાં VP અલગ અલગ છે. એટલે આમાં ઓપોઝિટ સાઈડ આપણે લાઈન જોઈન્ટ કરવી પડશે. પહેલાં તો XY લાઈન ડ્રો કરી દઉં. હવે પહેલાં પીની કન્ડિશન આપેલી છે કેટલી? 30 mm અબો HP. એ પણ HP પણ ઉપર છે, VP પણ. એટલે HP નું VPમાં ડ્રો કરવાનું હતું, પણ VP પણ ઉપર જ છે અને HP પણ ઉપર. એટલે બંને કન્ડિશન ઉપર આવશે, 30 અને 60. 30 એટલે આ લઈ લઉં P, અને બીજું પણ ક્યાં આવશે? 60 જેટલું ઉપર. એ આવી ગયું P ડેશ. બે રેફરન્સ લાઈન મળી. હવે Q આવશે ઓપોઝિટ. અહીંયા આનું અહીંયા ડ્રો કરવાનું, આનું ઉપર ડ્રો કરવાનું. એંગલ કેટલો આપેલો બંને જોડે? 30નો. ટ્રુ લેન્થ પણ આપેલી છે. એટલે આનો એંગલ એક અહીંયા ડ્રો કરવાનો 30. આ એંગલ આમ 30નો ઉપર ડ્રો કરવાનો 120 પણ 120. લાઈન ટ્રુ લેન્થ અને એંગલ સેમ છે, એટલે આ જે તમારો Q પોઈન્ટ અહીંયા મળશે અને Q અહીંયા તમારો Q, એ બંને એક જ લાઈનમાં મળશે, કેમ કે એંગલ શું હતા? સેમ હતા. અધરવાઇઝ અલગ અલગ લાઈનમાં મળે. અને Q ડેશ નામ આપી દો. હવે એને આપણે પ્રોજેક્શન લેવાના છે. આ લાઈન તો ટ્રુ લેન્થની આવી ગઈ. 4 રેફરન્સ લાઈન આપણા જોડે અવેલેબલ છે. હવે પ્રોજેક્શન ઇઝીલી આપણે લઈ શકીએ. તો પહેલાં શું કરવાનું? આના લાઈન નંબર 1 આપી દો. 1ની લાઈનથી સ્ટ્રેટ જવાનું બીજાની એ લાઈનની રેફરન્સ લાઈન સુધી. રેફરન્સ લાઈન આના બીજા પોઈન્ટથી આના બીજી લાઈનના પહેલા પોઈન્ટ સુધી સ્ટ્રેટ ગયા. પરિકલ લો, આને સેન્ટર બનાવો. આના ઉપરથી એના જ બીજા પોઈન્ટ ઉપર આર્ક મારો. અહીંયા આર્ક. આ મળી ગયો કેપિટલ Q. એટલે આ થઈ ગયું તમારું એક પ્રોજેક્શન. હવે સેમ વસ્તુ અહીંથી કરો. આના બીજા પોઈન્ટથી પહેલાંના પહેલા પોઈન્ટ ઉપર સીધા જાઓ, કેમ કે આ લાઈન સીધી હતી એટલે એક જ પોઈન્ટ આવશે. આને સેન્ટર બનાવો, આર્ક મારો. આ બંને ક્યાં આવશે? એક જ લાઈનમાં આવશે. એ થઈ ગયા પ્રોજેક્શન. P ડેશ Q ડેશ. તો એક્ઝામ્પલ એકદમ ઇઝી એક્ઝામ્પલ આપેલું છે. પોઈન્ટ A ઇઝ 20 mm અબો HP એન્ડ 30 mm ઇન ફ્રન્ટ ઓફ VP. પોઈન્ટ એની કન્ડિશન આપેલી, એટલે એક્ઝામ્પલ છે પોઈન્ટ. પોઈન્ટ B ઇઝ ઇન ધ HP અને 40 mm બિહાઇન્ડ VP. તો પહેલાં આપણે એની કન્ડિશન નક્કી કરી દઈએ તો ક્યાં હશે? તો A 20 mm અબો HP અને ઇન ફ્રન્ટ ઓફ VP. એટલે ફર્સ્ટ એંગલ, ફર્સ્ટ ક્વોડ્રન્ટ આવે. ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં VP ઉપર, HP નીચે. HP વાળું VP માં ડ્રો કરવાનું, VP વાળું HP માં ડ્રો કરવાનું. પછી આવે છે પોઈન્ટ B ઇઝ ઇન HP માં છે, અહીંયા ક્યાંક છે, અને બિહાઇન્ડ VP. આ VP થી પાછળ છે, એટલે સેકન્ડ ક્વોડ્રન્ટ આવે અથવા તો થર્ડ આવે. તો તમે બંને કન્ડિશન વિચારો. એક્ઝામ્પલ તો કમ્પ્લીટ સાચો જ પડે આપણે. પછી ડિસ્ટન્સ બિટવીન ધેમ પ્રોજેક્ટર ઇઝ 50. ડિસ્ટન્સ બેની વચ્ચેનું 50 આપેલું છે. ડ્રો ધ પ્રોજેક્શન ઓફ પોઈન્ટ્સ એન્ડ ઓલ્સો ડ્રો ધ સ્ટ્રેટ લાઇન્સ જોઈનિંગ ધેર ટોપ એન્ડ ફ્રન્ટ વ્યૂ. આમાં થોડું ટ્રિકી પૂછેલું છે કે એ પોતાના પોઈન્ટના પ્રોજેક્શન ટોપ અને ફ્રન્ટની જોઈન્ટ કરવી લાઈન, અથવા તો A અને Bનું બીજું આવે જોઈન્ટ કરવી. તો બંને રીતે હું બતાવી દઉં છું. તો પહેલાં એક જ XY લાઈન ઉપર છે, એટલે VP HP તમે લખી શકો નહીં. પહેલાં એની વાત આવે. 20 mm અબો HP, HP થી ઉપર, એટલે 20 જેટલું અહીંયા ઉપર. આ પોઈન્ટ મળી ગયું તમને A1, અને 30 આપેલું છે ઇન ફ્રન્ટ ઓફ VP. VP થી આગળ ડ્રો કરવાનું HPમાં. બતાવી દો 20. A ડેશ નામ આપી દઉં.
અહીંનો એક્ઝામ્પલ પૂરો થયો. બી પોઈન્ટ ક્યાં છે? ઇન ધ વીપી. તો વીપી અને વચ્ચેનું પ્રોજેક્ટરનું ડિસ્ટન્સ આપેલું છે 50. તો અહીંથી આ ડિસ્ટન્સ લેવાનું 50, જે બીનું સ્ટાર્ટ કરો ત્યાં. બી પોઈન્ટ એક તો છે તો એચપીમાં જ છે, એટલે એચપીનું કામ પૂરું. હવે બિહાઇન્ડ વીપી, વીપીથી પાછળ 40 mm, વીપીથી પાછળ ડ્રો કરવાનું એચપીમાં, પણ એચપી ક્યાં છે? એ પણ ઉપર જ છે, એટલે આપેલું છે 40 બી ડેશ. આપેલું છે. આ એક્ઝામ્પલ પૂરો થયો એ અને બીનો. હવે કીધું સ્ટ્રેટ લાઇન જોઈન કરો, તેમના ટોપ વ્યૂ અને ફ્રન્ટ વ્યૂ. આ ટોપ અને ફ્રન્ટનો તો આપણે જોઈન્ટ કરી જ દીધા છે, ફ્રન્ટ અને આ છે ટોપ, તો જોઈન્ટ છે. બીજી રીતે જોઈન્ટ કરવાનું કે તો ફર્સ્ટ એંગલ છે એટલે આ ફ્રન્ટ વ્યૂ થશે, એનો આ ટોપ વ્યૂ થશે. આમાં ફ્રન્ટ વ્યૂ અને આ આવી ગયો ટોપ વ્યૂ. તો ફ્રન્ટ વ્યૂ ટોપ વ્યૂ જોઈન્ટ કરી દે આ લાઈન, ઓપોઝિટ લાઈન. તો એક આ એક્ઝામ્પલ પણ બને અને એક આ રીતનો લાઈન પણ આવે. પરફેક્ટલી કીધું નથી કે એનો ને એનો ટોપ વ્યૂ અને ફ્રન્ટ વ્યૂ, કાં તો એ અને બીનો અલગ અલગ, એટલે એ અને બીનો અલગ અલગ ડ્રો કરો તો આ રીતે થાય, પોતાનો જોઈન્ટ કરો તો આ લાઈન